ગુડ મોર્નિંગ વન્સ અગેન. ફરીથી આપણે નેક્સ્ટ પોઈન્ટ સાથે ડિસ્કસ કરી રહ્યા છીએ. આજે આપણું ડિસ્કશન છે દેટ ઇઝ રિલેટેડ વિથ પાવર બીઆઈ. આપણું આ પાવર બીઆઈ જે છે દેટ વિલ કમ્સ અંડર ધ ડેટા એનાલિટિક્સ. એટલે કે જે સ્ટુડન્ટ ડેટા એનાલિટિક્સ સ્ટડી કરી રહ્યા છે સ્પેસિફિકલી, જે લોકોને ડેટા એનાલિસ્ટ બનવું છે સ્પેસિફિકલી, અને ડેટા ઉપર પ્રોસેસિંગ કરી અને અલગ અલગ પ્રકારના રિપ્રેઝન્ટેશન જોઈએ છે, એ લોકો માટે સ્પેસિફિકલી પાવર બીઆઈ બહુ સારું એવું ટૂલ છે જેની મદદથી તમે ડેટાને ઇઝીલી રિપ્રેઝન્ટ કરી શકશો. સો લેટ અસ સ્ટાર્ટ ડિસ્કશન વિથ ધ પાવર બીઆઈ કે પાવર બીઆઈ શું છે અને એમાંથી આપણને કેવી રીતે બેનિફિટ થઈ શકે એમ છે. તો ધીસ આર સમ ઓફ ધ સ્નેપ્સ ઓફ ઇવેન્ટ. પ્રીવિયસલી જે બી કઈ ઇવેન્ટ્સ મેં કરેલી છે એના સ્નેપ્સ છે. ધીસ આર સમ ઓફ ધ બિઝનેસ ઇવેન્ટ્સ. અત્યારે બિઝનેસની અલગ અલગ મીટિંગ્સ જે હોય છે જેમાં ટેકનિકલ ગાઈડન્સ માટેની હું સેશન્સ આપી રહ્યો છું, તો એમના સ્ક્રીનશોટ્સ છે. તો નાઉ લેટ અસ ડિસ્કસ અબાઉટ ધ પાવર બીઆઈ કે પાવર બીઆઈ ની અંદર આપણે કેટલા પોઈન્ટ્સ ડિસ્કસ કરવાના છીએ. તો કે સૌથી પહેલા આપણે વી વિલ સ્ટાર્ટ વિથ ધ ઓવરવ્યુ. આપણે ઓવરવ્યુ થી સ્ટાર્ટ કરશું કે ભાઈ પાવર બીઆઈ શું છે બેઝિકલી, અને કઈ જગ્યાએ યુટિલાઇઝેશન થાય છે. ઇન્સ્ટોલેશનના સ્ટેપ્સ વિશે થોડુંક ડિસ્કસ કરશું, પછી એનું ઇન્ટરફેસ વિશે થોડું ડિસ્કશન કરશું, ડેટા સોર્સ વિશે, પાવર ક્વેરી કેવી રીતે લખી શકાય છે, અને ફાઇનલી આપણે વિઝ્યુઅલ્સ અને રિપોર્ટ્સ કેવી રીતે બનાવી શકાય છે ધેટ વી વિલ ડિસ્કસ ઇટ આઉટ. આટલી વસ્તુ આપણે ડિસ્કસ કરવાના છીએ. Overview of the Power BI. Power BI is a business analytics service by Microsoft that provides interactive visualization and business intelligence capability with the interface simple enough for end user to create their own reports and dashboard. સિમ્પલ લેંગ્વેજમાં આપણે વાત કરીએ તો પાવર બીઆઈ નો યુટિલાઇઝેશન ક્યાં આગળ થાય છે, કઈ જગ્યાએ થાય છે, તો કે જે બિઝનેસમાં બહુ બધો ડેટા હોય છે. હવે ડેટા છે, એક્ઝામ્પલ તરીકે કોઈ બી એક બિઝનેસ છે જે મલ્ટિપલ આઇટમ્સનું સેલ કરી રહ્યા છે, તો એની પાસે કેટેગરીઝ બી મલ્ટિપલ હશે, કેટેગરી વાઇઝ આઇટમ બી મલ્ટિપલ હશે. હવે એ જે આઇટમનું સેલ્સ કરી રહ્યા છે સ્પેસિફિકલી, એ જ્યારે સેલ થાય છે ત્યારે શું થશે સ્પેસિફિકલી, અલગ અલગ એરિયામાં એ સેલ કરશે. માની લો કે એક્ઝામ્પલ તરીકે વડોદરા સિટીનો આપણે એક્ઝામ્પલ લઈએ તો વડોદરા સિટીમાં વાઘોડિયા રોડ ઉપર કરે છે, આજવા રોડ ઉપર કરે છે, લેટ્સ સે કારેલીબાગ કરે છે, અલકાપુરી કરે છે. તો એની પાસે સેલ્સ ઘણું બધું થઈ રહ્યું છે, પણ ડેટા એને જોઈશે કે ભાઈ કયા એરિયામાં મેક્સિમમ સેલ થઈ રહ્યું છે. તો ફાયદો શું થશે એને કે ફોર એક્ઝામ્પલ અલકાપુરી એરિયામાં વધારે સેલ થઈ રહ્યું છે, તો એને જે સોશિયલ મીડિયાની એડવર્ટાઇઝમેન્ટ કરી શકે છે અથવા કોઈ બેનર્સ હોર્ડિંગ્સ મૂકી શકે છે, એટલે કે જે કંઈ બી માર્કેટિંગનું પ્લાન કરવું હોય તો એ એમને ખ્યાલ આવી જશે કે ભાઈ અલકાપુરીમાંથી આપણી પાસે મેક્સિમમ કસ્ટમર બેઝ આવી રહ્યા છે, તો આપણને એમાંથી બેનિફિટ વધારે મળશે. તો બાય યુઝિંગ ધીસ વે એ રીતે ફાઇનલાઇઝ કરી શકે છે. આ એક એક્ઝામ્પલ છે. તો એવા ઘણા બધા ઇન્સાઇટ્સ હોય છે કે ભાઈ ફોર એક્ઝામ્પલ આપણી પાસે સેલ્સ ટીમનો ઓવરવ્યુ જાણીએ કે ભાઈ સેલ્સની 10 મેમ્બર આપણે વર્કઆઉટ કરી રહ્યા છે, તો કયા સેલ્સ મેમ્બરનું કેટલું પરફોર્મન્સ છે એ આપણે જાણવું હોય તો યુઝિંગ ચાર્ટ વી કેન એબલ ટુ વ્યૂ ઇટ આઉટ. તો એના મદદથી પર્ટિક્યુલર જાણી શકાય છે. તો આવા ઘણા બધા રિપોર્ટ જે છે એ એક જ ક્લિકથી જનરેટ કરી શકાય છે. સેકન્ડ થિંગ્સ, જે રીતે અહીંયા આગળ એક્સપ્લેનેશનમાં આપેલું હતું કે આનું ઇન્ટરફેસ છે એ બહુ સિમ્પલ છે, એટલે કે ઇટ ઇઝ લાઈક એક્સેલ. તમે જેવું એક્સેલ વાપરી રહ્યા છો સિમિલર કાઇન્ડ ઓફ ઇન્ટરફેસ છે. એના માટે તમારે કોઈ એક્સ્ટ્રા ઓર્ડિનરી પ્રોસેસિંગ નથી કરવાની. બીજી વસ્તુ, એન્ડ યુઝર પોતે જાતે રિપોર્ટ બનાવી શકશે. એનો મતલબ એવો છે કે જેને ખરેખર આ સિસ્ટમ યુઝ કરવાની છે એ પોતે જાતે બનાવી શકશે. એટલે આમાં કોઈ બી પ્રકારનું પ્રોગ્રામિંગ એડવાન્સ તમારે શીખવાનું નહીં રહે. તમને ફોર એક્ઝામ્પલ પ્રોગ્રામિંગ નથી આવડતું, તમે પ્રોગ્રામિંગ ફિલ્ડ ઉપરથી નથી, તો બી તમારે ટેન્શન લેવાની જરૂરિયાત નથી, કારણ કે તમે જાતે આના રિપોર્ટ્સ બનાવી શકશો. એટલું ઇઝી ટૂલ છે. આપણે આખું જ આજે ઓવરવ્યુ જાણશું કે કેવી રીતે આ બનાવી શકાય છે. સો લેટ અસ ગો હેડ. ઇમ્પોર્ટન્સ કઈ કઈ જગ્યાએ છે તો કે ડેટા વિઝ્યુલાઇઝેશન માટે છે, ડેટા કનેક્ટિવિટી માટે છે, રિયલ ટાઈમ ડેટા એક્સેસ માટે છે, કોલાબરેશન અને શેરિંગ છે, ઇન્ટિગ્રેશન્સ વિથ અધર માઇક્રોસોફ્ટ પ્રોડક્ટ. હવે આ જે છે એ પાવર બીઆઈ છે એ અલગ અલગ પ્રોડક્ટ્સ સાથે ઇન્ટિગ્રેટ બી થાય છે. કસ્ટમાઇઝેશન અને ફ્લેક્સિબિલિટી છે, એઆઈ અને મશીન લર્નિંગ બે લોકો ઇન્ક્લુડ કરેલું છે, સિક્યુરિટી બી સારી છે એની સ્પેસિફિકલી, અને સ્કેલેબિલિટી છે, એટલે કે આગળ જતા તમારો બિઝનેસ સ્કેલ થાય છે તો બી તમે એને યુટિલાઇઝ કરી શકો છો. ઘણા બધા માર્કેટમાં બિઝનેસમેન છે જે દે આર યુઝિંગ ઈઆરપી. અલગ અલગ પ્રકારના જે મોટા બિઝનેસમેન હોય કે જેની પાસે બહુ મોટી ટીમ છે, બહુ બધી પ્રોડક્ટ છે, બહુ બધું ડે ટુ ડેમાં સેલ્સ થાય છે, તો એ લોકો શું કરતા હોય એસએપી કાઇન્ડ ઓફ સોફ્ટવેર છે અથવા ઈઆરપી ટાઈપના સોફ્ટવેર વાપરતા હોય. તો ઈઆરપી માંથી તમારો ડેટા એક્સપોર્ટ થતો હોય એઝ એ એક્સેલ ફોર્મેટમાં. તો એ એક્સેલ ફોર્મેટ તમે આ પર્ટિક્યુલર પાવર બીઆઈ ને આપશો તો તમને સરસ મજાનું એક વિઝ્યુલાઇઝેશન ચાર્ટ આપશે, જેથી કરી અને તમે ડિસિઝન ઇઝીલી લઈ શકશો કે ભાઈ હા આ બ્રાન્ચમાંથી આટલું સેલ થયું છે, આ પ્રોડક્ટ આ બ્રાન્ચમાં ચાલે છે, આ પ્રોડક્ટ આ બ્રાન્ચમાં નથી ચાલતી, તો આપણે આટલું મૂવમેન્ટ કરવું જોઈએ. તો એ તમને બધો જ આઈડિયા અહીંયાથી ઇઝીલી
મળી જશે. સો ધેટ વી આર ગોઈંગ ટુ ડિસ્કસ. પાવર બીઆઈ ના બે માર્કેટમાં વર્ઝન અવેલેબલ છે, એક ડેસ્કટોપ વર્ઝન છે, એક ઓનલાઈન વર્ઝન છે. બરોબર છે. હું તમને રિકમેન્ડ કરીશ કે યુ શુડ યુઝ ધ ડેસ્કટોપ વર્ઝન. ડેસ્કટોપ વર્ઝન તમારે યુઝ કરવું જોઈએ મારી દ્રષ્ટિએ. ઓનલાઈન વર્ઝન છે એમાં બી થશે બેઝિક લેવલનું ટાસ્ક, ડેસ્કટોપમાં બી થશે. ડેસ્કટોપમાં તમારી પાસે ઘણા બધા ફ્લેક્સિબિલિટી મળશે, ઘણા બધા વર્ઝન, ઘણું બધું એડવાન્સ મળશે તમને. સો આઈ સજેસ્ટ ટુ ગો ફોર ધ ડેસ્કટોપ વર્ઝન, કે ડેસ્કટોપ વર્ઝન તમે યુટિલાઇઝ કરો. ડેસ્કટોપ વર્ઝન માટેનું સિમ્પલ સ્ટેપ છે, તમારે પાવર બીઆઈ ડાઉનલોડ તમે લખશો તો તમે સીધી પાવર બીઆઈ ની વેબસાઇટ મળી જશે અને એના તમે ડેસ્કટોપમાં ઇન્સ્ટોલેશન કરી શકો છો. ઇટ ઇઝ સમથિંગ લાઈક અધર સોફ્ટવેર, કે માર્કેટમાં જે કઈ બી સોફ્ટવેર છે સેમ એઝ એવા ને એવા સોફ્ટવેરની જેમ ઈ સોફ્ટવેરનું ઇન્સ્ટોલેશન કરો છો એવી જ રીતે પાવર બીઆઈ નું ઇન્સ્ટોલેશન થઈ જશે. મેં અહીંયા આગળ ઓલરેડી પાવર બીઆઈ ડાઉનલોડ કરી દીધું છે. લેટ મી શો યુ ધ પાવર બીઆઈ ઇન્ટરફેસ એન્ડ ડાઉનલોડ. મેં રિસેન્ટલી ડાઉનલોડ કર્યું છે, તમે જોઈ શકો છો અહીંયા મારા ડાઉનલોડ ફોલ્ડરની અંદર અહીંયા પાવર બીઆઈ ડેસ્કટોપ મારી પાસે અવેલેબલ છે. હવે આ ડાઉનલોડ કરી અને મેં ઇન્સ્ટોલ કરી દીધું છે. આ તમે જોઈ શકો છો, આ મારું ફર્સ્ટ ઇન્ટરફેસ આવેલું છે, ધેટ ઇઝ ઓફ ધ પાવર બીઆઈ. આ પાવર બીઆઈ નું ઇન્ટરફેસ છે, જસ્ટ મેં ડાઉનલોડ કર્યું છે અને મેં અહીંયા આગળ ઓપન કરેલું છે. ધીસ ઇઝ જસ્ટ ઓપનિંગ અ ફાઇલ, કે તમે જ્યારે કોઈ બી સોફ્ટવેર ઓપન કરો છો તો પહેલા શું કહે કે ભાઈ તમારે કોઈ ફાઇલ ઓપન કરવાની છે કે સમથિંગ લાઈક ધીસ. તો એ પ્રકારનું અત્યારે ઇન્ટરફેસ આવી રહ્યું છે. તો આમાંથી આપણે આગળ બી જોઈશું કે કેવી રીતે આપણે પાવર બીઆઈ નો યુઝ કરીને રિપોર્ટ્સ બનાવી શકાય છે. સો ધીસ ઇઝ ધ ઇન્સ્ટોલેશન સ્ટેપ. ઇન્સ્ટોલેશન સ્ટેપ સિમ્પલ છે, ડાઉનલોડ કરીને ઇન્સ્ટોલ કરી દેવાનું છે. ગૂગલમાં જઈ અને તમે લખશો પાવર બીઆઈ ડાઉનલોડ એટલે તમને મળી જશે લિંક. યુ વિલ ગેટ ધ ફર્સ્ટ લિંક. તમને પાવર બીઆઈ ડાઉનલોડની ફર્સ્ટ લિંક મળી જશે. ફર્સ્ટ લિંકમાં તમે અહીંયાથી જશો બેઝિકલી તો અહીંયા ડાઉનલોડ ઓપ્શન આવી જાય છે. ધેટ યુ નીડ ટુ ક્લિક ઇટ. ડાઉનલોડ કરવાનું, સેટઅપ ફાઇલ આવી જશે, સેટઅપ ફાઇલને તમારે ઇન્સ્ટોલ કરી દેવાની છે. સો ધીસ વિલ બી અરાઉન્ડ આઈ કેન સે 544 MB. આ 544 MB જેવું એપ્રોક્સિમેટલી સાઇઝ એની છે. સો 64 વર્ઝન તમારે ડાઉનલોડ કરવાનું રહેશે, બીકોઝ યુ આર યુઝિંગ ધ ઓપરેટિંગ સિસ્ટમ 64. જનરલી બધા 64 યુટિલાઇઝ કરી રહ્યા હશે. સો ધીસ વિલ બી ધ ડાઉનલોડિંગ વર્ઝન. હવે અહીંયા એનું ઇન્ટરફેસની આપણે વાત કરીએ કે આ પ્રકારનું એનું ઇન્ટરફેસ છે, જેની ઇન્ટરફેસની અંદરના અલગ અલગ પેનલ છે. તો બેટર છે કે આપણે પહેલા ડાયરેક્ટલી ત્યાં જતા રહીએ, પછી પાછા આપણે સ્ક્રીનશોટ્સ ઉપર આવીએ. તો મેં અહીંયા આગળ હું ઇન્ટરફેસ મેં પાવર બીઆઈ ઓપન કર્યું છે, ત્યાં જતો રહું છું. લર્ન વિથ ધ સેમ્પલ ડેટા ઉપર હું ક્લિક કરું છું. લોડ સેમ્પલ ડેટામાં જાઉં છું. લોડ સેમ્પલ ડેટાનો મતલબ કે મારે આમાં જ્યારે ચાર્ટ્સ બતાવવો હશે તો મારે કોઈ ડેટા અપલોડ કરવો પડશે. તો ડેટા મારે કાં તો મારો ડેટા અપલોડ કરવાનો છે, કાં તો એમને જે મને ઇનિશિયલી સેમ્પલ આપ્યું છે એને યુઝ કરવાનું. એને તમે એક સિમ્પલ ભાષામાં કહી શકો ટેમ્પલેટ. માઇક્રોસોફ્ટ વર્ડ જે છે એ માઇક્રોસોફ્ટ વર્ડમાં તમે જ્યારે નવું વર્ડ ક્રિએટ કરતા હો ત્યારે તમને પૂછે કે તમારે બ્લેન્ક ક્રિએટ કરવું છે કે ટેમ્પલેટ કરવું છે. તો તમે ટેમ્પલેટ લેશો તો તમને એક પ્રી ડિફાઇન્ડ ડેટા મળી જશે. તો હું અહીંયા આગળ સેમ્પલ ડેટાને લોડ કરું છું અત્યારના કેસમાં, જેથી કરીને આપણી પાસે ડેટા આવે તો એનું રિપ્રેઝન્ટેશન આપણે ઇઝીલી કરી શકીએ. પછી આપણે આપણા ડેટા ઉપર બી જોઈશું કે ભાઈ આપણા ડેટા ઉપર પ્રોસેસિંગ કરવું હોય તો કેવી રીતે કરી શકાય. મેં સેમ્પલ ડેટા અપલોડ કરી દીધું એટલે ટૂંકમાં આપણું ઇન્ટરફેસ લોડ થઈ જશે પરફેક્ટલી. ડેટા લોડ થઈ રહ્યો છે, સ્પેસિફિકલી લોડિંગ ડેટા ટુ મોડેલ એવો મેસેજ અત્યારે સ્ક્રીન ઉપર બતાવી રહ્યો છે. સો નાઉ દે આર લોડિંગ ધેટ પર્ટિક્યુલર ટાઈપ. 700 રો અહીંયા આગળ લોડેડ થઈ ગઈ છે સ્પેસિફિકલી. હવે જે ડેટા લોડ થયેલો છે એનું આપણે જોઈશું કે ભાઈ કયા કઈ કોલમ્સ છે. તો અહીંયા રાઈટ હેન્ડ સાઈડની ડેટા પેનલમાં આપણને બતાવી દેશે. ડેટા પેનલમાં તમે અહીંયા જોવો છો ફાઇનાન્શિયલ કરીને ઓપ્શન આવે છે. ફાઇનાન્શિયલની અંદર દરેક કોલમના નામ અહીંયા આગળ આવી ગયા છે રાઈટ હેન્ડ સાઈડની પેનલમાં. જે ટોપ મોસ્ટ રાઈટ સાઈડની પેનલ છે. ઓનલાઈન મેમ્બર્સને વિઝિબલ છે તો કોમેન્ટમાં જણાવે મને. કોઈ બી ક્વેરી હોય, ક્વેશ્ચન હોય તો બી જણાવે. જોઈન થઈ ગયા છો જેટલા બી મેમ્બર્સ ગુડ મોર્નિંગ કરીને એટલીસ્ટ મેસેજ કરી દે તો આઈ કેન એબલ ટુ અન્ડરસ્ટેન્ડ ઇટ આઉટ કે ભાઈ તમે મારી સાથે જોઈન થઈ ગયા છો. તમે કયા કયા બેકગ્રાઉન્ડમાંથી જોઈન થયેલા છો એ બી મને તમે જણાવો તો જેથી કરીને મને ખ્યાલ આવે કે કદાચ કોઈ ટેકનિકલ મેટર મારે ડિસ્કસ તમારી સાથે કરવી હોય તો આઈ કેન. તમારે ક્વેરી ક્વેશ્ચન હોય તો બી તમે મને કોમેન્ટમાં જણાવી શકો છો. ફાઇન. તો રાઈટ હેન્ડ સાઈડમાં જે પેનલ બતાવે છે દેટ ઇઝ ડેટા પેનલ. ડેટા પેનલ્સ બતાવી દીધી છે જેમાં મારી અલગ અલગ કોલમના નામ છે. જે મેમ્બરે એક્સેલ યુટિલાઇઝ કરેલું હશે એ એક્સેલમાં આપણને ખ્યાલ હશે કે પહેલી આપણે જે રો હોય છે એમાં આપણે જનરલી કોલમના હેડિંગ મૂકતા હોય છે. સો ધીસ આર ધ કોલમ હેડિંગ્સ. જેટલા મેમ્બર જોઈન થયા છે બધા એક્સેલ યુટિલાઇઝ કરેલું છે. જસ્ટ કોમેન્ટમાં મને આન્સર આપી દો કે યસ વી હેવ યુઝ ધ એક્સેલ. કારણ કે એક્સેલ કોમન છે, લગભગ બધા મેમ્બરે યુટિલાઇઝ ઓલરેડી કર્યું જ હશે. તો આ ડેટા આપણો લોડ થઈ ગયા છે. ફરીથી પાછા આપણે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશનમાં જતા રહીએ તો અહીંયા આગળ જુઓ તો તમને આખું પ્રેઝન્ટેશનમાં અલગ અલગ વિન્ડો સમજાવેલી છે. રાઈટ હેન્ડ સાઈડમાંથી શરૂઆત કરીએ તો ડેટા પેનલ છે જે આપણે અત્યારે જોયું. એની બાજુમાં વિઝ્યુઅલ પેનલ છે. વિઝ્યુઅલ પેનલ એટલે કે અલગ અલગ પ્રકારના ચાર્ટ્સ. તો તમારે જેવો ચાર્ટ્સ અહીંયા આગળ ક્રિએટ કરવો હોય એ તમે કરી શકો છો.
ચાર્ટ્સની બાજુમાં જે ઓપ્શન છે થર્ડ રાઈટ હેન્ડ સાઈડમાંથી જે રેડ કલરની બોર્ડર કરેલી છે એમાંથી રાઈટ સાઈડમાંથી હું શરૂ કરી દીધું, જેમાંથી થર્ડ વસ્તુ છે દેટ ઇઝ અ ફિલ્ટર પેનલ. એટલે કે તમારા ડેટાને તમારે ફિલ્ટરેશન કરવું હોય તો તમે અહીંયા આગળથી ફિલ્ટર કરી શકો છો. સો દેટ વિલ બી ધ ફિલ્ટર. પછી મોટી જે પેનલ છે દેટ ઇઝ અ કેનવાસ. ઈ કેનવાસ જે છે ઈ તમારો વર્ક એરિયા છે. ઈ વર્ક એરિયાની અંદર સ્પેસિફિકલી તમારે ડ્રેગ એન્ડ ડ્રોપ કરી અને તમારે સેટ કરવાનું રહેશે. નીચેના ભાગમાં જોઈએ તો આપણને નેવિગેશન પેન મળે છે, એટલે કે પેજ 1, પેજ 2, પેજ 3 એ રીતે મળે છે ઓપ્શન્સ. લેફ્ટ હેન્ડ સાઈડની પેનલ છે એમાં રિપોર્ટ વ્યૂ છે, ડેટા વ્યૂ છે અને મોડેલ વ્યૂ છે. એ આપણે વન બાય વન જોઈશું. અને ઉપરના ભાગમાં રિબન આપવામાં આવેલી છે. રિબન દેટ ઇઝ યોર મેનુ, વી કેન સે કે ભાઈ ફાઇલ મેનુ છે, આપણી પાસે હોમ મેનુ છે, ઇન્સર્ટ મેનુ છે. એ આપણું વર્ડ, એક્સેલ, પાવર પોઈન્ટ જેમાં આવે છે સિમિલર મેનુ છે આપણી પાસે. સો ધીસ આર ધ ઇન્ટરફેસ. આપણે રિયલ ઇન્ટરફેસમાં જમ્પ કરીએ તો રિયલ ઇન્ટરફેસમાં આપણી પાસે ડેટા પેનલ બી છે, વિઝ્યુલાઇઝેશનની પેનલ બી છે. અહીંયાથી ફિલ્ટર ઉપર ક્લિક કરું છું તો તમે જોઈ શકો છો ફિલ્ટરની પેનલ બી ઓપન થઈ ગઈ છે. તો આપણી પાસે ફિલ્ટરની પેનલ બી છે. ઉપરના ભાગમાં રિબન છે, જેમ કે અત્યારે હોમ રિબન ઓપન છે, પછી ઇન્સર્ટ રિબન મેં ઓપન કરી, મોડેલિંગ ઓપન કરી, વ્યૂ રિબન ઓપન કરી છે, ઓપ્ટિમાઇઝ કરી છે, હેલ્પ કરી છે અને આ ફાઇલ છે. સ્પેસિફિકલી આ ફાઇલ વાળું આપણું મેનુ ઓપન થશે. તો ધીસ આર ધ રિબન્સ. લેફ્ટ હેન્ડ સાઈડમાં તમે જુઓ તો અહીંયા રિપોર્ટ વ્યૂ બતાવે છે, અહીંયા ટેબલ વ્યૂ છે, મોડેલ વ્યૂ છે અને ટેક્સ ક્વેરી વ્યૂ છે. આમાં પ્રોગ્રામિંગ આવશે ટેક્સ ક્વેરીમાં. આગળ જતા આપણે ધીમે ધીમે ઓપ્શન્સ જોઈએ સ્પેસિફિકલી. સો ધીસ આર ધ ઇન્ટરફેસ. ઇન્ટરફેસ લગભગ તમને બધા મેમ્બરને સમજાઈ ગયો છે. કોઈ ક્વેરી ક્વેશ્ચન હોય તો તમે મને કોમેન્ટમાં જણાવી શકો છો. પછી જે કનેક્ટિંગ ડેટા સોર્સિસ. હવે ડેટા સોર્સને કનેક્ટ કરવો એટલે કે મારે કોઈ બી પ્રકારનો મારો ડેટાને અપલોડ કરવો હોય તો કેવી રીતે અપલોડ કરી શકાય છે. તો એના માટે ગેટ ડેટા કરીને ઓપ્શન છે આપણી પાસે. હું અહીંયા હોમમાં જતો રહું છું. હોમમાં તમે અહીંયા જોશો ગેટ ડેટા કરીને ઓપ્શન છે. આટલા પ્રકારના ડેટાને તમે પાવર બીઆઈ ની અંદર અપલોડ કરી શકો છો, જેમાં એક્સેલ છે, પછી ડેટા ફ્લો છે, ડેટાવર્સ છે, એસક્યુએલ સર્વર છે, ટેક્સ અથવા સીએસવી છે, પછી ઘણા બધા છે. તમે અહીંયાથી મોરમાં જશો તો તમને બહુ બધા છે. ધેટ આર ધ કનેક્ટર્સ. એને કહેવામાં આવે છે અલગ અલગ પ્રકારના કનેક્ટર્સ, જેની મદદથી તમે ડેટાને અહીંયા આગળ અપલોડ કરી શકશો. એટલે માની લો કે મારી પાસે કોઈ બી ડેટા એક્સેલમાં છે તો હું અહીંયાથી એક્સેલ સિલેક્ટ કરીશ. ધેન આઈ વિલ સિલેક્ટ ધેટ એક્સેલ ફાઇલ. પછી અહીંયાથી મારે શું કરવાનું છે, ઈ એક્સેલ ફાઇલને સિલેક્ટ કરવાની છે. એટલે ઈ ડેટા મારા ડેટામાં જે અત્યારે મારી પાસે અપલોડ કરેલા ડેટા છે એમાં સાથે સાથે ક્લબ થઈ જશે અને એનું રિપ્રેઝન્ટેશન અલગ અલગ રીતે કરી શકીશ સ્પેસિફિકલી. તો ધેટ ઇઝ અ કનેક્ટિંગ ડેટા સોર્સ. અત્યારે આપણે એક્ઝિસ્ટિંગ ડેટાને યુટિલાઇઝ કરવાના છે એટલે હું કનેક્ટિંગ નથી કરી રહ્યો. પછી યુઝિંગ પાવર ક્વેરી એડિટર. પાવર ક્વેરીની મદદથી તમે શું કરી શકો છો, ડેટાને ફિલ્ટરેશન કરી શકો છો. કે માની લો કે મારી પાસે બહુ બધો ડેટા છે પણ મારે અમુક પ્રકારનો ડેટા જોઈએ છે, અમુક ડેટા નથી જોઈતો, તો તમે અહીંયાથી ફિલ્ટર કરી શકો છો સ્પેસિફિકલી. પછી છે વિઝ્યુઅલ ચાર્ટ્સ. આપણા માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે કારણ કે અહીંયા આપણે સ્પેસિફિકલી વિઝ્યુઅલ ચાર્ટ જ બનાવવાના છે. સો લેટ અસ જમ્પ ઇન્ટુ ધ પાવર બીઆઈ એન્ડ પ્રિપેર સમ ચાર્ટ્સ. તો આપણે અહીંયા ચાર્ટ્સ બનાવીએ. ચાર્ટ્સ બનાવવા માટેની પ્રોસેસ શું છે, તો કે અહીંયા આગળ આપણી પાસે વિઝ્યુલાઇઝેશન છે. વિઝ્યુલાઇઝેશનમાંથી હું અહીંયાથી પાઈ ચાર્ટ ઉપર ક્લિક કરું છું. એટલે મારા વર્ક એરિયામાં તમે જોવો છો પાઈ ચાર્ટ એડ થઈ ગયું છે. મારો લેફ્ટ હેન્ડ સાઈડનો જે વર્ક એરિયા છે એમાં પાઈ ચાર્ટ એડ થઈ ગયું છે. હવે એ પાઈ ચાર્ટમાં મારે ડેટાને લોડ કરવો છે. તો લોડ કરવા માટે થઈ અને મારે શું કરવાનું છે, અહીંયા આગળ મારી પાસે ફાઇનાન્શિયલ્સમાં અહીંયા આગળ કોલમ છે, જે ડેટા જે છે ડેટાની અંદરની બધી અલગ અલગ કોલમ છે. તો હું અહીંયા કન્ટ્રી ઉપર ટિક કરું છું એટલે કન્ટ્રી એની સાથે ફિલ્ડ એડ થઈ જશે સ્પેસિફિકલી. તમે જોઈ શકો છો ત્યાં આગળ લોડિંગ થઈ રહ્યું છે. પછી હું અહીંયા સેલ્સ ઉપર ટિક કરું છું તો સેલ્સનો સમ મળી જશે. તમે જોઈ શકો છો ચાર્ટ મારો રેડી થઈ ગયો છે. સો લેટ મી યુઝ ધ ઝૂમ. ઝૂમની મદદથી હું તમને ચાર્ટ બતાવું તો થોડો તમને વધારે વિઝ્યુલાઇઝ થશે પ્રોપર. લેટ મી ઝૂમ ઇટ. યસ, નાઉ આઈ થિંક યુ કેન વ્યૂ ધ ચાર્ટ. તમને હવે ચાર્ટ અહીંથી વિઝિબલ છે. એ પર્ટિક્યુલર ચાર્ટ મેં ખાલી બે જ ક્લિક કરી છે. આઈ હેવ જસ્ટ ડન 2 ક્લિક્સ. મેં અહીંયા આગળ ફરીથી હું આના ઉપર ક્લિક કરું છું. આમાં તમે જુઓ અહીંયા રાઈટ હેન્ડ સાઈડમાં જુઓ તો સેલ્સ ઉપર અને કન્ટ્રી પર બે ઉપર ટિક કરી છે. કન્ટ્રી વાઇઝ ચાર્ટ મારો તૈયાર થઈ ગયો છે. સો ધીસ ઇઝ વેરી ઇઝી ટુ ક્રિએટ એની કાઇન્ડ ઓફ વિઝ્યુલાઇઝેશન્સ. આ મેં પાઈ ચાર્ટ કરેલો છે. તમારે પાઈ ચાર્ટની બદલે બીજો કોઈ બી ચાર્ટ કરવો હોય તો બી તમે કરી શકો છો. ધીસ ઇઝ યોર ચોઇસ. એ બી તમારા ઉપર છે કે તમારે કયા પ્રકારનો ચાર્ટ કરવો છે સ્પેસિફિકલી. સો ધીસ ઇઝ ધ વેરી ઇઝી વન. તો અહીંયાથી મારે કોઈ બી વિઝ્યુલાઇઝેશનની મદદથી ડિસિઝન લેવું હોય તો લઈ શકું છું. હવે મારે કોઈ બીજો ચાર્ટ એડ કરવો છે. લેટ મી એડ મોર ચાર્ટ. તો ધીસ વોઝ અ પાઈ ચાર્ટ. હું બીજો કોઈ ચાર્ટ એડ કરું છું. ધીસ આર ધ બાર ચાર્ટ.
સોરી એના ઉપર ઓવરરાઇડ થઈ ગયું છે. સો આઈ એમ પ્રેસિંગ ધ અન્ડુ. હું બાર ક્લિક કરી દઉં છું. હવે હું બાર ચાર્ટ ઉપર ક્લિક કરું છું તો બાર ચાર્ટ તમે જોઈ શકો છો એની નીચે આવી ગયો છે. હવે બાર ચાર્ટમાં મારે બતાવવું છે કન્ટ્રી વાઇઝ ડેટા બતાવવો છે, પણ મારે અહીંયા આગળ માની લો કે સેલ્સ નથી બતાવવું, પણ મારે ગ્રોસ સેલ્સ બતાવવું છે. તો આઈ વિલ યુઝ ધ ગ્રોસ સેલ્સ. તો તમે જોઈ શકો છો અહીંયા ગ્રોસ સેલ્સનો ડેટા આવી ગયો છે ચાર્ટમાં. ધીસ આર ધ બાર ચાર્ટ્સ. તો આ બધા જ પ્રકારના ચાર્ટ છે એને તમે અલગ અલગ રીતે યુટિલાઇઝ કરી શકો છો. સો ધીસ ઇઝ વેરી ઇઝી ટુ ડિસ્પ્લે ધ ચાર્ટ. પાવર બીઆઈ ની મદદથી અલગ અલગ પ્રકારના આવી રીતના ચાર્ટના રિપોર્ટ્સ બનાવી શકો છો. ઈ રિપોર્ટ્સ તમારે એક જ તમે રિફ્રેશ કરો એટલે ઓટોમેટિકલી તમારી પાસે અપડેટેડ ડેટા મળી જાય છે અહીંયા આગળ. અને અપડેટેડ ડેટા મુજબ તમારે ડિસિઝન લેવું હોય તો તમે આરામથી ડિસિઝન લઈ શકો છો. એટલે એઝ એ મેનેજરિયલ પોસ્ટ ઉપર તમે છો અને તમારે ડિસિઝન મેકિંગ કરવું છે, સો ધીસ ચાર્ટ કેન હેલ્પ યુ અ લોટ. તમને ઘણું બધું મદદરૂપ થશે. એના માટે તમારે કોઈની પાસે જવાનું નથી. જસ્ટ અહીંયા ગેટ ડેટામાં જઈ તમારી એક્સેલ ફાઇલને અપલોડ કરી દેવાની છે. અહીંયા ડેટા આવી જશે, અહીંયા ચાર્ટ મૂકો અને તમારે જે બી કોલમને મૂકવી છે એ કોલમને મૂકો. તમારો ચાર્ટ અહીંયાથી ઇઝીલી પ્રિપેર થઈ શકશે. ભવિષ્યમાં આ ચાર્ટ ઉપર અલગ અલગ ફિલ્ટર્સ એપ્લાય થઈ શકે છે, આના કલર કોમ્બિનેશન્સ બદલાઈ શકે છે, અહીંયા લેબલિંગ બદલાઈ શકે છે, એ ઘણું બધું છે. સો ધેટ વી વિલ ડિસ્કસ વન બાય વન. એ પછી આપણે સ્ટેપ બાય સ્ટેપ ડિસ્કશન કરશું. તમને કોઈ બી ક્વેરી હોય અત્યારે ઓનલાઈન મેમ્બર્સ તો તમે મને ક્વેરી કોમેન્ટમાં પૂછી શકો છો. So by using this way you can easily create your visualized chart. તમારો visualized chart તમારે ક્રિએટ કરવો હોય તો બહુ ઇઝીલી તમે ક્રિએટ કરી શકો છો અને એની મદદથી તમારે ડિસિઝન લેવા છે તો તમે ઇઝીલી ડિસિઝન લઈ શકશો. So finally we are closing the sessions about the Power BI. આ Power BI નું ઇન્ટ્રોડક્શન સેશન હતું. હું રિકમેન્ડ કરું છું ડેસ્કટોપ વર્ઝન તમે ઇન્સ્ટોલ કરી નાખો, તમે ચાર્ટ બનાવો અને મને કોમેન્ટમાં જણાવો કે તમારો એક્સપિરિયન્સ કેવો રહ્યો. તમારેથી ચાર્ટ પ્રિપેર થયા છે નથી થયા, અધરવાઇઝ કોઈ બી ક્વેરી ક્વેશ્ચન હોય તો તમે મને કોમેન્ટમાં જણાવી શકો છો. સો લેટ અસ કન્ક્લુડ ધ સેશન્સ. કોઈ બી મેમ્બરને ક્વેરી હોય તો તમે કોમેન્ટમાં મને પછી જણાવજો તો આપણે નેક્સ્ટ વિડીયોમાં આપણે એને ડિસ્કસ કરશું. So let us conclude the session. Thank you very much for joining online session.